अस्सलाम वालेकुम व रहमतुल्लाहि व बरकातहू। जनाब बाबूभाई सोपारी वाला गर्ल्स प्राइमरी स्कूल धोरण 6 विषय गुजराती विषयांक रावण नो मिथ्याभिमान कथा काव्य छे। आ पहला अपने काव्य ने पूर्व भूमिका जोई गया, काव्य ना लेखक विषय जोई गया। हवे आगर जोईशु काव्य में आवता अघरा शब्दों ना अर्थ। मिथ्याभिमान एटले शू? तो मिथ्याभिमान ए खोटो अभिमान, खोटी बढ़ाई। रावण राज ए राजा रावण नो नाम छे। जनक सीता ना पिता। पण, पण एटले प्रतिज्ञा। तव, तव एटले त्या। विदेह, विदेह एटले जनक राजा नो एक नाम छे। विदेह जनक राजा नो नाम छे। त्रयंबक एटले शिवजी ना धनुष्य नो नाम। तत्काल एटले तरत ज तेज समय। विद्यार्थी मित्रों आजे अपने जेटली कविता जोईशू तेना अपने शब्दार्थ जोई गया। मिथ्याभिमान फरी एक बार जोईए एटले खोटो अभिमान, खोटी बढ़ाई। रावण राज राजा राजा रावण। जनक सीताना पितानु नाम छे। पण एटले प्रतिज्ञा। तव त्या। विदेह एटले जनक राजानो एक नाम। त्रयंबक शिवजीना धनुष्यनो नाम छे। तत्काल तरत ज तेज समय। अगर जो ये अभिमान करीने बोलियो ते समय रावण राज आलिया जनक ते शू पण करियो छे कहे मुझने आज। आ गिरधर कृत रामायण ना सीता स्वयंवर नो प्रसंग छे। ए प्रसंगे त्या आवेला राजा रावण ना जनक साथे ना संवाद थी काव्य शुरू थाय छे। राजा रावण ना कोनी साथे संवाद थाय छे? तो जनक राजा जे सीता ना पिता छे। अने अही रामायण ना सीता जे स्वयंवर नो प्रसंग प्रस्तुत थयु छे आ काव्य मा। तो चलो विद्यार्थी मित्रों अपने आ काव्य नी समझूती नी शुरुआत करिए। अभिमान करीने बोलियो ते समय रावण राज, रावण राज अभिमान करता बोलिया। ए समय रावण राज अभिमान करता बोलिया। आलिया जनक ते शू करियो छे? ते शू पण करियो छे कहे मुझने आज। ते अभिमान करता बोलिए छे के आलिया जनक ए जनक सीताना पिता आजे तू मने कहे के तू सी प्रतिज्ञा लीधी छे। पण आपणे आगळ जोयुं पण एटले प्रतिज्ञा। तो आलिया जनक तेने कहे छे के ते शू पण प्रतिज्ञा करियुं छे ते मने कहे। तू आजे मने कहे एना पिता थी संवाद करे छे। तव विदेहे त्रयंबक देखाड्यू रावण ने तत्काल। विदेह एटले जनक राजानो एक नाम छे। जनक जे सीताना पिता छे तेनु नाम छे विदेह। तव एटले त्या। अने त्रयंबक एटले शिवजीना धनुष्यनो ए नाम छे। तो त्या विदेहे एटले जनके त्रयंबक शिवजीना जे धनुष्य छे ते देखाड़ी रावण ने तत्काल देखाड़ियो। तरत ज ते समय रावण ने देखायो। ए चाप चढ़ावे तेने कन्या आरोपे वरमान। चाप एटले के धनुष्यनी पर पड़च। अने आरोपे एटले पहरावे। वरमान एटले वरमाणा। संयम वरमा पसंद करेला वर ने कन्याए पहरावानी एक माला। ए चाप चढ़ावे तेने कन्या आरोपे वरमाणा। ए कहे छे के जे आ धनुष्यनी पड़च चढ़ावे तेने ज कन्या वरमाणा पहरावशे। त्यारे तरत ज जनक राजाए त्रयंबक नामनुं धनुष्य रावणने बतावियुं अने कह्युं आ धनुष्यने जे उठावे तेने कन्या सीता वरमाणा पहरावशे। कन्या एटले के अहीं सीतानी वात छे। एमना पिता कहे छे કે જે આ ધનુષ્ય ઉઠાવશે તેને જ કન્યા વરમાળા જે સ્વયંવરમાં કન્યા વર પસંદ કરે છે અને તેને વરમાળા પહેરાવે છે તે સીતા એમને વરમાળા પહેરાવશે। એવું સાંભળીને અટ્ટાહાસે હાસ્યો રાવણરાય। કૈલાસ સરખો હલાવ્યો કોણ માત્ર ધનુષ્ય કહેવાય મેં અમર બંદીવાન કીધા હું રાવણ બળ્યો સત્ય। હવે એવું વચન સાંભળીને અટ્ટહાસે હસ્યો રાવણરાય। એવું વચન સાંભળીને રાજા રાવણ ખળખળાટ હસ્યો। અટ્ટહાસે એટલે કે ખળખળાટ હસ્યો। તેણે કહ્યું
તે કહે છે પછી કૈલાસ સરખો હલાવ્યો, કૈલાસ સરખો હલાવ્યો એટલે કૈલાસ જેવો પર્વત હલાવી નાખ્યો મેં। અહીં કોણ વાત કરે છે? તો રાવણ વાત કરે છે કે હું કૈલાસ જેવો પર્વત હલાવ્યો છું, હલાવી નાખ્યો ત્યાં આ ધનુષ્યની સીવી સાત। તે કહે છે કે હું કૈલાસ પર્વત પણ હલાવી નાખ્યો છું, તો આ ધનુષ્યની શું વાત છે? હું આ ધનુષ્ય પણ હલાવી નાખીશ, ઉઠાવી લઈશ। મેં અમર બંદીવાન કીધા, હું રાવણ બન્યો સત્ય। મેં દેવોને કેદ કર્યા છે, હું રાવણ જ સાચો બળવાન છું। તે કહે છે કે મેં તો દેવોને, બંદીવાન એટલે કે દેવ, હું તો દેવોને કેદ કર્યા છું, સોરી બંદીવાન એટલે કેદી। મેં અમર બંદીવાન કીધા, હું રાવણ બળ્યો સત્ય। બંદીવાન એટલે કેદી, બળ્યો એટલે બળવાન, અમર એટલે દેવો। તે કહે છે કે મેં દેવોને કેદ કર્યા છું, હું રાવણ જ સાચો બળવાન છું, હું રાવણ છું અને હું જ સાચો બળવાન છું, મારા જેવો કોઈ બળવાન નથી। આગળ, કંદુકની પેરે ઉછાળું મેરું મંદરાચણ પર્વત, પૃથ્વી ઊંઘી કરી નાખું, ઊંધી કરી નાખું પલકમાં નિર્ધાર, બ્રહ્માંડ ચાક ચડાવું તો એ ધનુષના સા ભાર। તે કહે છે કે કંદુક એટલે રમવાનો દડો, પેરે ઉછાળું મેરું, પેરે એટલે પેઠેની જેમ, મેરું એક પર્વતનું નામ છે, મંદરાચળ પર્વત એક પર્વત છે, સમુદ્ર મંથનનો રવૈયો, પલક એટલે કે શણવાર, નિર્ધાર એટલે કે નક્કી ચોક્કસ, બ્રહ્માંડ એટલે કે વિશ્વ, ભાર એટલે અહીં વિષાદ બોજ જેવો। પંક્તિની સમજૂતી, દડાની જેમ છે હું રાવણ, દડાની જેમ મેરું અને ચંદ્રાવણ અને મંદરાચણ પર્વતોને ઉછાળું છું। તે કહે છે હું દડાની જેમ મંદરાચણ પર્વતોને ઉછાળું છું, આંખના પલકારામાં હું પૃથ્વીને પણ અચૂકપણે ઊંધી કરી નાખું છું। આંખના પલકારાને જેટલા સમયમાં હું આખ પૃથ્વીને અચૂકપણે ઊંધી કરી નાખું છું, બ્રહ્માંડને ગોળ ગોળ ફેરવું તો પછી આ ધનુષ્યની સી વિષાદમાં છે। તે કહે છે કે હું બ્રહ્માંડને, આખા વિશ્વને ગોળ ગોળ ફેરવું છું તો પછી આ ધનુષ્યની સી વિષાદ છે, એમ રાવણ કહે છે। ફરીથી એકવાર આપણે આ પંક્તિની સમજૂતી જોઈ લઈએ। અભિમાન કરીને બોલ્યા તે સમય રાવણ રાજ, આલિયા જનક તે શું પણ કર્યું છે, કહે મુજને આજ, તવ વિદેહે ત્રયંબક દેખાડ્યો રાવણને તત્કાલ, એ ચાપ ચઢાવે તેને કન્યા આરોપે વરમાણ, એવું સાંભળીને અટ્ટાહાસે હસ્યો રાવણ રાય, કૈલાસ સરખો હલાવ્યો કોણ માત્ર ધનુષ્ય કહેવાય, મેં અમર બંદીવાન કીધા હું રાવણ બળ્યો સત્ય, કંદુકની પેરે ઉછાળું મેરું મંદરાચળ પર્વત, પૃથ્વી ઊંધી કરી નાખું પલકમાં નિર્ધાર, બ્રહ્માંડ ચાક ચડાવું તો એ ધનુષના સા ભાર। રાવણરાજ કહે છે કે એવું વચન સાંભળીને રાવણરાજ ખણખણાટ પહેલાં તો હસ્યા કે જે ધનુષ્ય ઉઠાવશે તેને સીતા વરમાણા પહેરાવે, અને પછી તે કહે છે કે કૈલાસ જેવો પર્વત હલાવી નાખ્યો ત્યાં ધનુષ્યની સી વિષાદ છે, મેં દેવોને કેદ કર્યા છે, હું રાવણ જ સાચો બળવાન છું, મારા જેવું કોઈ બળવાન નથી, દડાની જેમ
હું મેરુ અને મંદરાચળ પર્વતોને ઉછાળું છું. આંખના પલકારામાં હું પૃથ્વીને પણ અચૂકપણે ઊંધી કરી નાખું છું. બ્રહ્માંડને બ્રહ્માંડ એટલે કે પૃથ્વી, પૃથ્વીને ગોળ ગોળ ફેરવું તો પછી આ ધનુષ્યની સી વિષાદમાં છે એમ રાવણ કહે છે. આપણે અહીંયા સુધી જોયું, હવે આગળની પંક્તિઓની સમજૂતી આપણે પછીના પીરિયડમાં જોઈશું. તમારે તમારી નોટબુકમાં કાવ્યમાં આવતા શબ્દોના અર્થ લખવાના રહેશે. અલ્લાહ હાફિઝ.